હાય એવરીવન, મારી ચેનલમાં તમારું સ્વાગત છે। આજે હું તમારી સાથે શેર કરવાની છું એકદમ પોચા અને ટેસ્ટી શક્કરપારાની રેસીપી। તો ચાલો તેને બનાવવાનું શરૂ કરીએ। શક્કરપારા બનાવવા માટે સૌપ્રથમ આ રીતે એક બોલની અંદર હાફ કપ જેટલું વોર્મ વોટર એટલે કે થોડું ગરમ કરેલું પાણી લેવાનું છે। હવે તેની અંદર 1 કપ જેટલી ખાંડ એડ કરવાની છે। પાણી થોડું ગરમ છે એટલે ખાંડને ઓગળતા બહુ વાર નહીં લાગે, તો આ રીતે મિક્સ કરી અને તેને સરસ રીતે ઓગાળી લેવાની છે। તમે જોઈ શકો છો કે મારી શુગર મેલ્ટ થઈ ગઈ છે, તો તેની અંદર આ રીતે ગરમ કરેલું 1/4 કપ જેટલું ઘી એડ કરવાનું છે। મેં તેને સામાન્ય રીતે જ ગરમ કર્યું હતું, વધારે ગરમ કરવાનું નથી। ઘીને મિક્સ કરી લઈશું। હવે તેની અંદર પિંચ જેટલું મીઠું એડ કરીશું। મીઠાના લીધે શુગરનો જે ટેસ્ટ છે તે એન્હાન્સ થઈ જાય છે। હવે તેની અંદર પિંચ જેટલો કાર્ડમન પાવડર એટલે કે ઇલાયચીનો પાવડર એડ કરીશું, તેનાથી ફ્લેવર ખૂબ જ સરસ આવે છે। હવે આ રીતે આપણે ટોટલ 2 કપ જેટલો મેંદો એડ કરવાનો છે, પરંતુ હું તેને થોડો થોડો કરીને એડ કરીશ। તો સૌ પ્રથમ મેં 1 કપ જેટલો મેંદો એડ કર્યો છે અને આપણે તેને સારી રીતે મિક્સ કરી લઈશું। તમે જોઈ શકો છો કે મિક્સર હજુ પણ એકદમ વધારે રની હોય તેવું લાગે છે, તો ફરીથી બીજો કપ મેં મેંદો લીધો છે, તેને થોડો નાખ્યો છે। હવે ફરીથી મિક્સ કરી લઈશું। મિક્સ કર્યા પછી હજુ પણ મને એવું લાગે છે કે તે થોડું વધારે મેંદો નાખવાની જરૂર છે, તો મેં કમ્પ્લીટલી ટોટલ 2 કપ જેટલો મેંદો યુઝ કર્યો છે। તો હવે હાથેથી આ રીતે મિક્સ કરી અને આપણે એકદમ સોફ્ટ હોય તેવો લોટ બાંધી લેવાનો છે। તો તમે જોઈ શકો છો કે મેં લોટ બાંધી લીધો છે અને એકદમ સોફ્ટ હોય તેવો લોટ બંધાયો છે। આપણો લોટ અહીંયા રેડી થઈ ગયો છે। તો હવે તેની અંદરથી આ રીતે મીડિયમ સાઇઝનો બોલ હોય તેવી રીતે થોડો થોડો લોટ લઈ અને આપણે તેના લોયા બનાવી લેવાના છે। મેં ટોટલ 5 લોયા બનાવ્યા છે 2 કપ લોટમાંથી। હવે આ રીતે ઓરસે વેલણની મદદથી તેને સરસ રીતે મોટી રોટલી હોય તેવી રીતે વણી લેવાના છે। બહુ વધારે પાતળા વણવાના નથી, થોડા થીક એટલે કે થોડા જાડા હોય તેવી રોટલી વણવાની છે। તમે જોઈ શકો છો કે મારા શક્કરપારાની રોટલી વણાઈ ગઈ છે। તો હવે આપણે તેને કટ કરી લઈશું। તમને જે પણ ટાઈપનો શેપ પસંદ હોય તમે તેમાં કટ કરી શકો છો। હું સિમ્પલી તેને સ્ક્વેર શેપ એટલે કે ચોરસમાં કટ કરી રહી છું। તમે ડાયમંડ શેપમાં પણ કટ કરી શકો છો। તો બસ આ રીતે આપણે તેને ધીરે ધીરે કટ કરી લઈશું અને કટ કરેલા શક્કરપારાને આ રીતે પ્લેટની અંદર નીકાળી લઈશું। અહીં મેં તેલ ગરમ કરવા માટે મૂક્યું હતું, તો હવે તેલની અંદર આપણા બધા શક્કરપારા એડ કરી દેવાના છે। આ શક્કરપારા તળતી વખતે એક વસ્તુનું ખાસ ધ્યાન રાખવાનું છે કે તેલનું ટેમ્પરેચર થોડું લો હોવું જોઈએ। આપણે લો ટુ મીડિયમ હીટ પર તેને તળવાના છે। જો વધારે હીટ હશે તો શક્કરપારા કાચા રહી જશે અને કલર ફટાફટ ચેન્જ થઈ જશે। તો બસ આ રીતે તેને હલાવી અને તળી લઈશું। તમે જોઈ શકો છો કે તેનો કલર ચેન્જ થઈ ગયો છે અને આપણા શક્કરપારા રેડી થઈ ગયા છે, તો તેને બહાર કાઢી લઈશું। તમે જોઈ શકો છો કે મારા શક્કરપારા એકદમ સરસ અને ક્રન્ચી બન્યા છે। જો તમને મારો આ શક્કરપારાનો વિડીયો પસંદ આવ્યો હોય તો તેને લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં। જો તમે મારી ચેનલ પર નવા હો તો તેને સબસ્ક્રાઇબ કરી અને તેની પાસે જે બેલ આઇકન છે તેને દબાવી લો, જેથી કરીને મારી ચેનલની રેગ્યુલર અપડેટ્સ તમને મળતી રહે। થેન્ક્સ ફોર વોચિંગ માય વિડીયો। બાય।